हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रंगीला भालनी रसोई में तमारुं स्वागत है। आज आपणे बनाववाना छे रवाना लोटना ढोकळा। सरस पोचा अने जाळीदार। जो तमने मारो विडियो पसंद आवे तो लाइक करजो, शेर करजो, सब्सक्राइब करजो अने कमेंट करवानुं भूलता नहीं कि तमने मारो विडियो केवो लाग्यो। तो चालो आपणे बनाववानी शरूआत करी लईए। तो अहींया मैं आ 3 वाटकी आ मापना वाटकीथी 3 वाटकी रवो लई लीधो छे। अहींया हूँ 3 व्यक्तिओ माटे बनावी रही छुं। तमारे जेटलो बनाववानो होय ए प्रमाणे तमे के वधारे के ओछो करी शको छो। तो हवे एमां आपणे 1 ग्लास जेटली खाटी छाश उमेरशुं। अहींया तमे दहीनो उपयोग पण करी शको छो। तो हवे आपणे थोड़ी थोड़ी छाश उमेरीने बेटर तैयार करी लेशुं। જોઈ શકો છો કે 1 ગ્લાસ છાશ નાખ્યા બાદ આપણું ખીરું હજી કઠણ છે। તો હવે આપણે જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીશું। તો અહીંયા હું થોડું થોડું પાણી એડ કરીશ। તો અહીંયા મેં બીજો અડધા કપ જેટલું પાણી ઉમેરીને આ રીતનું ખીરું તૈયાર કરી લીધું છે। હવે આને આપણે 15 થી 20 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું, જેથી કરીને આપણો રવો સરસ રીતે ફૂલાઈ જાય અને સરસ રીતે પલળી જાય। હવે આપણું ખીરું પલળે ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ। તો અહીંયા ચટણી બનાવવા માટે મેં લીલી કોથમીર લઈ લીધી છે અને થોડાક પાન ફુદીનાના લઈ લીધા છે। 1 વાટકી લીલું લસણ અને 7 થી 8 લીલા મરચાં લઈ લીધા છે। तो एने हवे आपणे मिक्सर जार में नाखीने चटणी बनावी लईए। अहींया फुदीनानो स्वाद खूब ज सरस आवशे। हवे एमां आपणे 2 चमची जेटલું पाणी एड करीशुं अने चटणी बनावी लेशुं। तो आपणी ग्रीन चटणी बनीने तैयार थई गई है। तो आपणे आगळनी प्रोसेस जोई लईए। हवे आज आपणे जे ढोकळा बनाववाना छे ए थाळीमां के डिशमां नथी बनाववाना। अहींया आपणी आ नानी वाटकी आवे छे ढोकळियानी एमां बनाववाना छे। तो आपणे एने थोडुं थोडुं तेल लगावी लईए। बधी ज वाटकीने थोडुं थोडुं तेल लगावीने आपणे तैयार करी लईए। बधे वाटकीने तेल लगावी लीधुं छे। तो एक साइड मूकीने आपणे खीरू जोई लईए। तो आपणुं खीरू सरस मजानुं फूलाई गयुं छे अने सरस मजानुं पलળી पण गयुं छे। तमे जोई शको छो के रवो केटलो फूलाई गयो छे। हवे आपणे एमां मीठुं जोईता प्रमाणमां एड करी देशुं। अहींया हुं जरूर प्रमाणे मीठुं एड करूं छुं। हवे एमां आपणे ईनो एड करीशुं। अहींया मैं 1 चमची ईनो लई लीधो छे, जे आपणे रेग्युलर उपयोगमां करता होईए छीए। हवे एनी उपर आपणे 1 चमची जेटલું पाणी एड करीशुं अने सरस रीते हलावी लेशुं। एक ज बाजू आपणे आ रीते हलावता रहीशुं अने ईनोने सरस रीते मिक्स करी लेशुं। खीरू हवे ढोकळा बनाववा माटे तैयार छे। तो हवे आपणे जे वाटकीमां तेल लगाव्युं हतुं ए वाटकीमां थोडुं थोडुं एड करशुं। આપણે 1-1 चमची ज एड करवानुं छे। फरीथी वच्चे ग्रीन चटणी एड करवानी छे अने फरीथी उपर खीरू एड करवानुं छे। एटले आपणे अत्यारे तो 1 चमची जेटલું खीरू एड करीशुं। आ ज रीते बधी वाटकीमां आपणे 1-1 चमची खीरू एड करी दईशुं। આપણે બધી જ વાટકીમાં 1-1 ચમચી જેટલું ખીરું ભરી લીધું છે। તો આપણે એને ઢોકળિયામાં ચડવા માટે મૂકી દઈશું। આ ઢોકળિયામાં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું। તો હવે વાટકી આપણે એમાં મૂકીને સરસ રીતે ગોઠવી લઈશું અને 5 મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું। तो आपणो 5 मिनिट जेटलो समय थई गयो छे। तो आपणे जोई लईए आपणा ढोकळा चढ़ी गया छे के नहीं।
તો આપણા ઢોકળા ચડી ગયા છે. તો હવે આપણે થોડી વાર માટે ગેસ બંધ કરી લેશું અને આ ઢોકળા ઉપર આપણે ગ્રીન ચટણી લગાવશું. થોડી વાર માટે ગેસને બંધ કરી લેવાનો છે ને આ રીતે આપણે ઉપર ચટણી લગાવી લેશું. બધી જ વાટકીમાં આપણે આ ગ્રીન ચટણીનું લેયર્સ લગાવી લેશું. આ લેયર્સ લગાવ્યા બાદ આપણે ફરીથી ઉપર થોડું થોડું ખીરું એડ કરશું. બધી જ વાટકીમાં ચટણી લગાવી લીધી છે, પર બીજું થોડુંક ખીરું લગાવી લેશું, પાતળું પાતળું. આ રીતે બધી જ વાટકીમાં આપણે થોડું થોડું ખીરું ફરીથી લગાવી લેશું. આપણે બધી જ વાટકીમાં ફરીથી ખીરું લગાવી દીધું છે, તો એને આપણે ઢાંકીને ફરીથી ચડવા દઈશું. આપણે 8 થી 10 મિનિટ સુધી ચડવા દઈશું, જેથી કરીને આપણા ઢોકળા સરસ રીતે ચડી જાય. તો હવે 8 થી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ આપણા ઢોકળા ચડી ગયા છે કે નહીં. તો આપણે છરી વડે ચેક કરી લઈએ. તો આપણી છરી સરસ રીતે કોરી આવે છે અને સરસ રીતે આપણા ઢોકળા ચડી ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈએ. આપણે ઢોકળિયામાંથી વાટકી બહાર કાઢેલી છે અને એને થોડી વાર માટે ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે એનો વઘાર કરી લઈએ. તો અહીંયા વઘાર કરવા માટે મેં વઘારિયામાં 2 નાની ચમચી જેટલું તેલ લઈ લીધું છે. એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી ગઈ છે, તો એમાં મેં 3 મરચાં આ રીતે લાંબી સાઈઝના કટ કરીને લઈ લીધા છે, એ એડ કરી દઈશું. અને ગેસને આપણે બંધ કરી દઈશું. તો હવે આપણો વઘાર તૈયાર છે. તો આપણા ઢોકળા 10 મિનિટ બાદ આપણા ઠંડા થઈ ગયા છે. તો આમને આપણે છરીની વડે બહાર કાઢી લઈએ. આપણા ઢોકળા સરસ રીતે ચડી ગયા છે, સરસ રીતે બહાર આવી ગયા. આ જ રીતે આપણે બધી ડીશમાંથી બહાર કાઢી લઈશું. ઢોકળાને વાટકીમાંથી બહાર કાઢી લીધા છે, તો આપણે એના ઉપર વઘાર એડ કરીશું. આપણા સરસ મજાના ઢોકળા બનીને તૈયાર છે. હું એક કાપીને પણ બતાવીશ. જે આપણે લીલી ચટણીનું લેયર્સ લગાવ્યું હતું એ સરસ રીતે દેખાઈ આવે છે અને આપણા ઢોકળા સરસ પોચા બન્યા છે. તો આપણા સરસ મજાના ઢોકળા બનીને તૈયાર છે. તો ચાલો આપણે થાળી તૈયાર કરી લઈએ. તો આપણા સરસ મજાના રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.